ભીતરની કેદનો કોઈ બીજો વિકલ્પ નહીં, ભીતરની કેદનો કોઈ બીજો વિકલ્પ નહીં, મારામાં હું ન હોઉં તો મારો વિકલ્પ નહીં, ભીતરની કેદનો કોઈ બીજો વિકલ્પ નહીં, મારામાં હું ન હોઉં તો મારો વિકલ્પ નહીં, ને ક્યારેય તારા નામનો પથ્થર નહીં પૂજું, ક્યારેય તારા નામનો પથ્થર નહીં પૂજું, મારે તો તું જ જોઈએ તારો વિકલ્પ નહીં, ક્યારેય તારા નામનો પથ્થર નહીં પૂજું, મારે તો તું જ જોઈએ તારો વિકલ્પ નહીં. ગઝલ છે કે ખીણના સૌંદર્યને પામી જવું, ખીણના સૌંદર્યને પામી જવું એટલે કે દોસ્ત પડકાઈ જવું, ખીણના સૌંદર્યને પામી જવું એટલે કે દોસ્ત પડકાઈ જવું, ને અર્થ એવો પણ નશાનો થાય નહીં, અર્થ એવો પણ નશાનો થાય નહીં કે જે મળે માદક એ સઘળું પી જવું, અર્થ એવો પણ નશાનો થાય નહીં કે જે મળે માદક એ સઘળું પી જવું, ને નામથી જો માત્ર તરવું હોય તો, નામથી જો માત્ર તરવું હોય તો છે જરૂરી નામમાં ડૂબી જવું, નામથી જો માત્ર તરવું હોય તો છે જરૂરી નામમાં ડૂબી જવું, ને સુખ અને દુઃખ તો કથાનક કાળની, સુખ અને દુઃખ તો કથાનક કાળની, મૂળ તો એની કથા વીતી જવું. અને એક છેલ્લી ગઝલ છે કે બે ડગલા હું ચાલ્યો છું ને બે ડગલા તું ચાલી છે, બે ડગલા હું ચાલ્યો છું ને બે ડગલા તું ચાલી છે, શું કરવું છે બોલ હજી તો આખો રસ્તો ખાલી છે, બે ડગલા હું ચાલ્યો છું ને બે ડગલા તું ચાલી છે, શું કરવું છે બોલ હજી તો આખો રસ્તો ખાલી છે, ને હાલ મને કઈ ખ્યાલ નથી એ બંધ તમારી બારીનો, હાલ મને કઈ ખ્યાલ નથી એ બંધ તમારી બારીનો, પણ મારી બારીને કાયમ ખોટ તમારી સાલી છે, ને અંબરને આમ વરસતું જોઈ પેલી એક નદીએ, અંબરને આમ વરસતું જોઈ પેલી એક નદીએ, બીજીને કીધું જો એને ધરતી કેવી વાલી છે. અને મક્તાનો શેર છે કે દાદ જગતની ઠુકરાવીને આ મહેફિલમાં આવ્યો છું, દાદ જગતની ઠુકરાવીને આ મહેફિલમાં આવ્યો છું, કારણ કે ગોપાલ અહીં તો વાતે વાતે તાલી છે. ખૂબ આભાર.